નમસ્કાર દર્શક મિત્રો, સુરતના પાસોદરામાં જાહેરમાં થયેલી ગ્રીષ્મા વેકરિયા હત્યા કેસમાં કોર્ટે ફેનિલને દોષિત ઠેરવ્યો છે. ગ્રીષ્માના પિતા નંદલાલ વેકરિયાએ કહ્યું કે કાર્યવાહી ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. કોર્ટે તમામ પુરાવાની ઊંડાણપૂર્વકની તપાસ કરી છે અને અમને આનંદ છે કે તમામ પુરાવા સત્ય પુરવાર થયા છે. અમે કોર્ટ અને પોલીસના કામગીરીથી સંતુષ્ટ છીએ. સમાજમાં બીજી કોઈ ગ્રીષ્મા હોમાવી ન જોઈએ. ગ્રીષ્માના કાકી રાધિકાબેને રડતા રડતા જણાવ્યું કે જે બનાવ બન્યો છે એવો બનાવ ફરીથી ના બનવો જોઈએ. કોર્ટ સમક્ષ જે પણ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા એ તમામ પુરાવા સત્ય પુરવાર થયા છે. આરોપીના વિરોધમાં જે કલમો લગાડવામાં આવી છે તેનાથી અમે સંતુષ્ટ છીએ. સમાજમાં રોજ રોજ આવા બનાવ બને જ છે. નામદાર કોર્ટ આરોપીને જે સજા કરશે તે અમને માન્ય છે અને અમને આશા છે કે આવા ક્રૂર આરોપીને ફાંસીની જ સજા થાય. અત્યારે ફેનિલને લાજપોર જેલ ખાતે કડક સુરક્ષામાં રાખવામાં આવે છે અને 5 મે ના રોજ સંભવત આ કેસમાં તેને સજા સંભળાવવામાં આવશે. ધન્યવાદ.